નમસ્તે વિદ્યાર્થી મિત્રો, જય મહારાજ. આજે આપણે પ્રકરણ 15 સંભાવના વિશે ભણીશું. આની અગાઉ આપણે પ્રકરણ 2 બહુપદી ભણી ગયા. તેવું જ આ પ્રકરણ છે સંભાવના, અને આ પ્રકરણ તમારા માટે ખૂબ અગત્યનું છે કારણ કે બોર્ડની એક્ઝામમાં કુલ 4 માર્ક્સનું પૂછાય છે. સંભાવના એટલે પ્રોબેબિલિટી. તો જો તમને આ વિડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, બરાબર, અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. તો પ્રકરણ 15 સંભાવના બોર્ડની એક્ઝામમાં કુલ 4 માર્ક્સનું પૂછાય છે. અને આ પ્રકરણ કેમ અગત્યનું છે? કારણ કે તમે આ પ્રકરણ ધોરણ 9 માં ભણી ગયા છો અને બોર્ડની એક્ઝામમાં 2 માર્ક્સના વૈકલ્પિક પ્રકારના પ્રશ્નો પૂછાય છે અને 2 માર્ક્સનો એક દાખલો પૂછાય છે. એટલે આવી રીતે પ્રકરણને વિભાજિત કરેલું છે. સૌપ્રથમ પ્રાયોગિક સંભાવના. પ્રાયોગિક સંભાવના કોને કહેવાય? બરાબર, તો પ્રાયોગિક સંભાવના એ પ્રયોગોના પ્રત્યક્ષ પરિણામ પર આધારિત છે. ઉદાહરણ તરીકે સિક્કો ઉછાળી, પાસો ઉછાળી અને જે પણ પરિણામ મળે એ બધા આપણા પ્રાયોગિક પરિણામ તરીકે આપણે એને કહી શકીશું. એવી જ રીતે આ બધી જ સંભાવનાઓને પ્રાયોગિક સંભાવનાઓ કહેવામાં આવે છે. એટલે કે પ્રાયોગિક સંભાવનાઓ ઘટના ઉદ્ભવે તે માટે પ્રત્યક્ષ પ્રયોગ એ જરૂર પૂરતા અનુકૂળ સંજોગોના પરિણામ પર આધારિત છે. એટલે જ્યારે પણ આપણે પ્રત્યક્ષ પ્રયોગ કરીએ અને જે આપણને પ્રાયોગિક પરિણામ મળે, બરાબર, તો એવી ઘટનાને આપણે પ્રાયોગિક સંભાવના તરીકે ઓળખવામાં આવે છે. અહીં કેટલાક વૈજ્ઞાનિકોએ પ્રયોગો કરેલા છે અને પ્રયોગો પરથી તેમણે તારણો મેળવેલા છે. 18મી સદીમાં ફ્રેન્ચ પ્રકૃતિશાસ્ત્ર કોમ્ટ દ વોફને એક સિક્કાને 4040 વખત ઉછાળતા તેમાં 2048 વખત છાપ મળી. તો તેમની પ્રયોગાત્મક સંભાવના 2048/4040 એટલે કે 0.507 એટલે 0.507 મળી. એવી રીતે બીજા એક ગણિતશાસ્ત્રીએ પ્રયોગ કર્યો. જ્યારે બ્રિટનના જે કેરી છે સિક્કાને 10000 વખત ઉછાળતા તેમાં 5067 વખત છાપ મળી. તો તેની પ્રયોગાત્મક સંભાવના 5067/10000 કે 0.5067 મળી. ત્યારબાદ ત્રીજા એક ગણિતશાસ્ત્રીએ પ્રયોગ કર્યો જો આંકડાશાસ્ત્રી હતા. આંકડાશાસ્ત્રી કાર્લ પિયર્સને 24000 વખત સિક્કો ઉછાળતા તેમાં 12012 વખત છાપ મળી. તો તેની પ્રયોગાત્મક સંભાવના 12012/24000 એટલે કે 0.5005 મળી. તો આ તમામ પ્રયોગો દ્વારા આ જે પરિણામો મળ્યા એ પરિણામો દ્વારા એવું સાબિત કરી શકાય કે જે ઘટનાની પ્રયોગાત્મક સંભાવનાની સંખ્યા 0.5 એટલે કે 1/3 ની આસપાસ મળી હોય તો તેને આપણે સૈદ્ધાંતિક સંભાવના તરીકે ઓળખવામાં આવે છે. એટલે જો મિત્રો અહીં આગળ જે પણ સંભાવના મળી એ 0.507 પછી 0.506 પછી 0.5005 એનો મતલબ કે ધીમે ધીમે 1/3 ની નજીક એટલે કે 0.5 ની નજીક પહોંચતી ગઈ. એટલે આ સંભાવનાને આપણે સૈદ્ધાંતિક સંભાવના તરીકે ઓળખવામાં આવે છે. ઉદાહરણ તરીકે જ્યારે સિક્કાને એકવાર યાદચ્છિક રીતે ઉછાળતા બે જ શક્ય પરિણામો મળે એટલે કે છાપ H જેને આપણે હેડ કહીએ છીએ અને કાંટો ટેલ અને આપણે ટી કહીએ છીએ. એટલે મિત્રો જ્યારે સિક્કો ઉછાળવામાં આવે ત્યારે એની પર આપણને બે જ પરિણામ મળે, એક હેડ મળે અને બીજો ટેલ મળે એટલે કે છાપ અને કાંટો મળે. એવી રીતે જ્યારે પાસો એકવાર આપણે ઉછાળીએ ત્યારે આપણને શક્ય પરિણામો પાસા ઉપર 6 મળે. એટલે કે શક્ય પરિણામો કયા મળી શકે? તો કે પાસો ઉછાળતા ઉપરની બાજુએ, પાસાની ઉપરની બાજુએ એક પરિણામ મળે અથવા 2 મળે અથવા 3 મળે અથવા 4 મળે અથવા 5 મળે અથવા 6 મળે. એટલે જ્યારે પાસો ઉછાળવામાં આવે ત્યારે તેની પર પરિણામ આપણને કોઈ પણ એક જ પરિણામ મળે છે. જેમ સિક્કો ઉછાળતા ઉપરની બાજુએ કોઈ પણ એક પરિણામ મળે એમ જ્યારે પાસું ઉછાળવામાં આવે ત્યારે ઉપરની તરફ આપણને એક પરિણામ મળે છે. આવી જ રીતે આ બધા પ્રયોગો કરતા આવી જ રીતે સિક્કો, પાસું, પત્તા, દડા વગેરે લઈ જે પણ પરિણામો મળે અને જે પણ પ્રયોગોના પરિણામો આપણને મળે તે બધા જ પરિણામોને સમસંભાવી છે તેમ
કહેવાય. એટલે આવી રીતે જ્યારે સિક્કો લઈએ, પાસો લઈએ, બરાબર, ત્યારે દડો લઈએ, પત્તા લઈએ અને આનું જે પણ પરિણામ મળે તો બધા જ પરિણામો સમસંભાવી છે તેમ કહેવાય. તો એની સૈદ્ધાંતિક સંભાવના આપણે વ્યાખ્યાયિત કેવી રીતે કરી શકાય? તો ઘટના, કોઈ પણ ઘટના E ની સૈદ્ધાંતિક સંભાવના P ઓફ E તરીકે દર્શાવાય છે. P ઓફ E એટલે કે ઘટના E માટે સાનુકૂળ પરિણામોની સંખ્યા છેદમાં પ્રયોગના શક્ય તમામ પરિણામોની સંખ્યા. એટલે કોઈ પણ ઘટના ઉદ્ભવે ત્યારે આ પ્રકારનું સૂત્ર અહીં આગળ નક્કી થાય. એટલે P ઓફ E બરાબર ઘટના E માટે સાનુકૂળ પરિણામોની સંખ્યા છેદમાં પ્રયોગોના શક્ય તમામ પરિણામોની સંખ્યા. વિદ્યાર્થી મિત્રો, સૈદ્ધાંતિક સંભાવના આપણે જોઈ, બરાબર. ત્યારબાદ પ્રાથમિક ઘટના. તો પ્રાથમિક ઘટના કોને કહેવાય, બરાબર, એ ખાસ ધ્યાન આપીશું. તો જે ઘટના પ્રયોગનું માત્ર એક જ પરિણામ ધરાવતી હોય તેને પ્રાથમિક ઘટના કહેવામાં આવે છે, બરાબર. એટલે ધારો કે આપણે સિક્કો ઉછાળીએ, બરાબર, અને સિક્કો ઉછાળતા આપણને કાંટો મળે અથવા છાપ મળે, બરાબર, એટલે કે હેડ મળે અથવા ટેલ મળે, બરાબર. તો કોઈ પણ એક જ પરિણામ મળે છે એટલે એને આપણે પ્રાયોગિક ઘટના અથવા તો પ્રાથમિક ઘટના કહેવામાં આવે છે. એવી જ રીતે ધારો કે પાસો ઉછાળીએ તો પાસો ઉછાળતા પરિણામ આપણને એક જ મળે, એટલે પાસા ઉપર જે અંકિત થયેલો અંક હોય એ એક જ આવે, બરાબર. કાં તો 1 આવશે અથવા 2 આવશે અથવા 3 આવશે અથવા 4 આવશે. એવી રીતે કોઈ પણ જે ઘટના છે એ કોઈ પણ એક જ અંક મળે, કોઈ પણ એક જ પરિણામ મળે તો આવી ઘટનાને પ્રાથમિક ઘટના તરીકે કહેવામાં આવે છે. આવી પ્રયોગની તમામ પ્રાથમિક ઘટનાની સંભાવનાનો સરવાળો હંમેશા 1 થાય છે, બરાબર. એટલે પ્રયોગની તમામ જેટલી પ્રાથમિક ઘટના હોય બધાનો સરવાળો કરીએ તો હંમેશા આપણને 1 મળે છે. ત્યારબાદ પૂરક ઘટના. કોઈ પણ ઘટના A માટે ઘટના A ઉદ્ભવે એની સંભાવના P ઓફ A લઈએ, બરાબર. કોઈ ઘટના ઉદ્ભવે છે તો એની સંભાવના આપણે P ઓફ A લઈએ છીએ, અને ઘટના ન ઉદ્ભવે એટલે કે એનાથી વિરુદ્ધ ઘટના જો ન બને તો ન ઉદ્ભવે તો એની સંભાવના P ઓફ A ડેશ અથવા P ઓફ A બાર તરીકે દર્શાવવામાં આવે છે, બરાબર. આ બંનેનો સરવાળો લઈએ આપણે કે P ઓફ A plus P ઓફ A ડેશ is equal to 1 થાય છે. વ્યાપક રીતે જો આને જોવા જઈએ તો P ઓફ A બરાબર અથવા P ઓફ A ડેશ બરાબર 1 minus P ઓફ A. તો P ઓફ A આ બાજુ આવે તો માઈનસ થઈ જાય, એટલે 1 minus P ઓફ A તરીકે દર્શાવાય છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, અશક્ય ઘટના. તો કે અશક્ય ઘટના કોને કહેવાય? જે ઘટના ઉદ્ભવવી અશક્ય હોય, બરાબર, તે ઘટનાને અશક્ય ઘટના કહે છે. અશક્ય ઘટનાની સંભાવના હંમેશા 0 હોય. હવે ધારો કે આપણને એમ થાય કે ભાઈ આવી ઘટના કઈ હોય, બરાબર, તો કે સૂર્ય છે એ પશ્ચિમમાં ઉગે, બરાબર, તો એ ઘટના અશક્ય છે એટલે એની સંભાવના હંમેશા આપણને 0 બને. એટલે કે જે શક્ય જ ના હોય તેવી ઘટના, એની સંભાવના આપણને 0 મળે. ત્યારબાદ છે ચોક્કસ ઘટના. જે ઘટના ચોક્કસપણે ઉદ્ભવે તેવી ઘટનાને ચોક્કસ ઘટના અથવા તો નિશ્ચિત ઘટના કહેવામાં આવે છે, બરાબર. હવે આવી ઘટના કઈ? તો તમને ખબર છે કે ચંદ્ર છે એ પૃથ્વીની આસપાસ પ્રદક્ષિણા ફરે છે, બરાબર, અને સૂર્ય છે એ પૂર્વમાં ઉગે છે. તો આ બધી ઘટનાઓ ચોક્કસ ઘટના છે. તો ચોક્કસ ઘટનાની સંભાવના હંમેશા 1 મળે છે. ચોક્કસ ઘટના હોય એની સંભાવના હંમેશા આપણને 1 મળે. જેમ અશક્ય ઘટનાની સંભાવના 0 મળે તેમ ચોક્કસ ઘટનાની સંભાવના 1 મળે છે. અને છેલ્લે આપણું મુખ્ય પરિણામ, આ બધી જે સંભાવનાઓ છે, આ બધી પરિણામો છે, એ કોઈ પણ ઘટના A ની સંભાવના P ઓફ E માટે આ બધી જ સંભાવનાઓ 0 અને 1 ની વચ્ચે, એટલે 0 અને 1 તથા 0 અને 1 ની વચ્ચે આવેલી હોય છે. એટલે કે 0 લેસ ઓર ઇક્વલ ટુ P ઓફ E લેસ ઓર ઇક્વલ ટુ 1 થાય છે. તો આ બાબત આપણે પ્રાસ્તવિક શરૂઆતમાં જે મહત્વની બાબતો છે આપણે સમજી છે. ખૂબ ધ્યાનથી વિદ્યાર્થી મિત્રો સમજી લેજો, ખૂબ અગત્યનું છે.